friends, we welcome you to your beautiful channel f.t.c class. તો આજે આપણે જોવાના છીએ ICT નો ED PC 2303 નો ત્રીજો ભાગ. તો ચાલો જોઈએ. આ પૂછ્યું ઓનલાઈન લર્નિંગની લાક્ષણિકતાઓ કોણે જણાવી છે? તો એસ્ટલાઇટનરે. આભાસી વર્ગખંડની સુવિધા આપતી હોય અને હાલમાં કાર્યરત હોય તેવી કંપની કઈ છે? તો WIZIQ. વેબ પેજનો સમૂહ એટલે વેબસાઇટ. વેબસાઇટને ટૂંકમાં કયા નામે ઓળખવામાં આવે? તો સાઇટ. ખાલી જગ્યા બોર્ડને ઇન્ટરેક્ટિવ વ્હાઇટ બોર્ડ પણ કહે છે. ડિજિટલ વ્હાઇટ બોર્ડ. વાઈફાઈનું પૂરું નામ વાયરલેસ ફિડેબિલિટી. ભારત સરકાર દ્વારા ખાલી જગ્યા આકાશ ટેબ્લેટની યોજના અમલમાં મુકાઈ હતી. PDAને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો હેન્ડલેપ PC. OERનું પૂરું નામ જણાવો. ઓપન એજ્યુકેશન રિસોર્સ. વેબસાઇટ પર જોવા મળતું CC બટન શું દર્શાવે તે? ક્રિએટિવ કોમન્સ લાયસન્સ. UGCનું પૂરું નામ જણાવો. તો યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન. ભારત સરકારે કયા વર્ષમાં એજ્યુકેશન ઉપરાંત આકાશમાં તો 20 સપ્ટેમ્બર 2004માં. બાયસેક ક્ષમતા ક્યાં આવે છે? તો ગાંધીનગરમાં બાયસેકની કેટલી આકાશ શૈક્ષણિક ચેનલ દ્વારા ડીટીએ પ્રસારણ થાય છે? 16. ગુજરાત યુનિવર્સિટી કયા વર્ષમાં યુનિવર્સિટીની FM ચેનલ શરૂ કરી? 2012માં. થેન્ક્સ ફોર વોચિંગ આ વિડીયો. બીજા વિડીયો મેળવવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ. Get paranoid, the poly covers in my life.